કુકાવાવડિયા તાલુકાના કોલાણા ગામે આજે મોક્ષ રથ લોકાર્પણ અને લોક દરબારનું કરાયું આયોજન। કુકાવાવડિયા તાલુકાના કોરડા ગામે આજે મોક્ષ રથ લોકાર્પણ તેમજ લોક દરબારનું થયું આયોજન। આજે નાનકડા રળિયામણા કોરડા મુકામે સાંજના 4 કલાકે મોક્ષ રથ લોકાર્પણ કરવામાં આવ્યું। ત્યારબાદ લોક દરબારનું સુંદર કરવામાં આવેલ હતું, જેમાં પ્રથમ મોક્ષ રથને શણગારી બસ સ્ટેન્ડથી કોલવા ભગતની જગ્યા સુધી વાજતે ગાજતે લઈ જવામાં આવેલ હતો। ગ્રામજનો પણ આ યાત્રામાં જોડાયા, રાસ ગરબાની પણ મોજ માણી। ત્યારે મુખ્ય નાયબ દંડક શ્રી કૌશિકભાઈ વિકરિયાનું આગમન થયું હતું। તેઓની સાથે જિલ્લા પંચાયતના પ્રમુખ પ્રતિનિધિ શ્રી જલ્પેશભાઈ મોવલિયાના હસ્તે મોક્ષ રથનું પૂજન કરવામાં આવ્યું હતું। આ પ્રસંગે ગામના સરપંચ શ્રી ભરતભાઈ ગુંડલિયા, ઉપસરપંચ શ્રી વિઠ્ઠલભાઈ સુરઠિયા, વસંતભાઈ સુરઠિયા, માજી સરપંચ શ્રી રમેશભાઈ સુરઠિયા, ઉપેન્દ્રભાઈ, સંજયભાઈ સુરઠિયા, મનોજભાઈ રાદડિયા, મનોજભાઈ હપાણી, ભાવેશભાઈ સુરઠિયા, ઝવેરભાઈ મગનભાઈ સુરઠિયા, નિલેશભાઈ સિદ્ધપરા, નંદલાલભાઈ સુરઠિયા વગેરે યુવા અગ્રણી તેમજ ગ્રામજનો દ્વારા તમામ મહેમાનો અને અધિકારીઓને આવકાર્યા હતા। જ્યારે સાંજના 5 કલાકે શરૂ થયેલા લોક દરબારમાં કુકાવાવ, ટીડીઓ, અમરેલી એસટી ડિવિઝન અધિકારી, પાણી પુરવઠા અધિકારી, વડિયા મામલતદાર સાહેબ સહિતના જુદા જુદા વિભાગના અધિકારીઓ દ્વારા લોકોના પ્રશ્નોને સાંભળવામાં આવ્યા, તેમજ તેમના સ્થળ પર નિરાકરણ માટે પ્રયાસો પણ હાથ ધરવામાં આવ્યા હતા। આ પ્રસંગે ગ્રામજનો દ્વારા આપેલ તમામ અધિકારી તેમજ તાલુકા ભાજપ પ્રમુખ શ્રી ગોપાલભાઈ અંટાળા, પીવી વસાણી, વસંતભાઈ સુરઠિયા સહિતના રાજકીય આગેવાનોનું સ્વાગત કરવામાં આવ્યું। સાથે સાથે સ્વ કુંવરબેન હરિભાઈ સુરઠિયાના સ્મરણાર્થે આવેલ મોક્ષ રથના દાતા શ્રી ભીખાભાઈ હરિભાઈ સુરઠિયા તેમજ રમેશભાઈ હરિભાઈ સુરઠિયાને ફુલહાર કરી શાલ ઉડાડી સન્માનિત કરવામાં આવેલ હતા। સમગ્ર કાર્યક્રમનું સ્ટેજ સંચાલન ભાવેશભાઈ ગુંડલિયા દ્વારા કરવામાં આવેલ। સમગ્ર કાર્યક્રમના અંતમાં વિશેષ અતિથિ આભાર દર્શન શ્રી હસમુખભાઈ જુલાસણા દ્વારા કરવામાં આવેલ। બ્યુરો રિપોર્ટ રસિક વેગડા। આજ રોજ કોલોડા મુકામે મારા મત વિસ્તારના દરેક ગામમાં આભાર દર્શનના કાર્યક્રમ, લોક દરબારના કાર્યક્રમનું આયોજન કર્યું છે। તે અનુસંધાને કોલોડા ગામમાં ગામ લોકોનો ઉત્સાહ અને પ્રેમ, જે રીતે હું ચૂંટણીમાં જ્યારે મત માગવા માટે આવ્યો હતો એ જ પ્રેમ અને ઉત્સાહ આજની તારીખે લોકો અમને આપી રહ્યા છે। ગામના જે પણ પ્રશ્નો હોય એનું સોર્ટ આઉટ કરવા માટે દરેક વિભાગના અલગ અલગ અધિકારીઓ સાથે બેઠક પણ કરવામાં આવી છે। અને આ ગામના લોકો દ્વારા જે પ્રશ્નો રજૂઆત કરવામાં આવી છે એ પ્રશ્નો આગામી દિવસોમાં પૂરા થાય એ પ્રકારના અમારા 100% પ્રયત્નો કરે છે। ફરી કોલોડા ગામનો હું હૃદયપૂર્વક આભાર પણ માનું છું।